ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં છો એવી આશા સાથે આપણે આ વ્લોગ ચાલુ કરીશું. હિરલ ગામી હિરુસ ફેમિલી વ્લોગ. તો આજે નિર્વાબેનનો બીજો બર્થડે છે અને તેની આ હાઇલાઇટ છે, તો એન્જોય કરીએ. આજ કોનો હેપી બર્થડે છે? કોનો હેપી બર્થડે છે? જો હું લાગુ જો. હા, વેરી ગુડ, વેરી ગુડ. હવે દાદાનો વારો. દાદાને પગે લાગી લે. દાદાને મોબાઈલ દઈ દે પેલા. હાલો. હા, હવે દાદાને પગે લાગી લે. વેરી ગુડ. હેપી બર્થડે નિર્વા. થેન્ક યુ. કે નિર્વા શું કહેવાય? થેન્ક યુ. રાજી થાય, રાજી થાય. હવે બાનો વારો. અલે બા પૈસા દે. બા પેલા. હા, હાલ ભાઈ. આજે બીજો કોનો બર્થડે છે? કોનો બર્થડે છે રૂહી, તને ખબર છે? કોનો? યસ, ભવ્યા દીદીનો આજ બર્થડે છે. તો કહી દો હેપી બર્થડે ભવ્યા દીદી. રૂહી આમાં કહી દો. દીદી વિડીયો જોતી હશે. હેપી બર્થડે ભવ્યા દીદી. એ તો રાજી થાય, રાજી થાય. તો અમે અને બચ્ચા પાર્ટી રેડી થઈ ગયા છીએ. તો બચ્ચા પાર્ટીનું ફોટોશૂટ કરી આવીશું. તો બાપાએ જમી લીધું છે. હરી બાપા. અને જમવામાં આજે શું છે તે તમને બતાવી દઉં. તો બાફેલા બટેકાનું શાક, રવાનો શીરો, ફણગાવેલા મગ, કાકડી, પૂરી. તો સરસ જમવાનું છે. અને આ બાજુ બા પૂરીઓ વણતા જાય છે ને તરતા જાય છે. અને સાથે મસ્ત ચોખાના ગરમા ગરમ પાપડ છે. પરફેક્ટ ખીચિયા પાપડની રેસીપી જોતી હોય તો મિત્રો આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. તો બધું જમવાનું રેડી છે. બધી પૂરીઓ થઈ ગઈ છે. દાદાને પૂછી લઈ કેવું છે દાદા, શીરો ને શાક ને બધું જમવાનું. આજ ટોટલી જમણવાર બધો બા તરફથી છે. મીન્સ બાએ બધું બનાવ્યું છે A to Z. કેમ કે અમે લોકો ફોટોશૂટ કરવા ગયેલા. કાકડી યે. સાથે માતાજીને સરસ પ્રસાદ પણ ધરાવેલો હતો. તો હવે જમવા ટાણે લઈ લેશું. બેન જમી કરીને પાપડિયા ખાઈને નાના આનામાં શું જોવે છે? રાશિ રિક્ષાવાળી જોવે છે નિર્વા. રાશિ રિક્ષાવાળી હા. તો લાઈટો બંધ, પડદા બંધ. નિર્વા આના લાઈટો બંધ, પડદા બંધ. એ અંધારું. હવે નિર્વા આના. તો ફ્રેન્ડ્સ, પિઝા માટેનો ઓર્ડર કરી લીધેલો છે 7:15. અને બીજો ઓર્ડર બીજા મોબાઈલમાંથી કરેલો છે. આજે તો પિઝા મળી જ જવાના છે. વેલેન્ટાઇનના વ્લોગ તમે જોયો હોય તો પિઝા નહોતા મળેલા અને પંજાબી જમવા ગયેલા. રૂહી સરસ સૂઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, હાય ફ્રેન્ડ્સ. તો મિત્રો વેલેન્ટાઇન્સમાં તમે જોયું જ હશે આગલા વ્લોગ કે પિઝા મળ્યા નહોતા અને કેટલું બધું એવું હતું. તો આજે તો વહેલો જ ઓર્ડર કરી લીધેલો હતો અને હવે ટાઈમ થઈ ગયો છે લેવાનો. તો લેવા જઈ રહ્યા છીએ. તો શું બેટા? પિઝા લેવા આવી ગયા છે. યસ, પિઝા લેવા આવી ગયા છીએ. ચલો. નિર્વા પહેલી વખત આવી રીતના આવી છે.
તો ડોમિનોઝ જઈ રહ્યા છીએ અને બેનું લાઇટિંગ ને આ તે બધું પહેલી વખત જોઈ રહી છે, તો કેમ કે તેને મોલમાં આવી રીતના લાવ્યા જ નહોતા. રૂહી ગામી. હા એમાં છે રાકેશ ગામી. હા સુગંધ એવું થાય છે, કેમ થાય કે અત્યારે જ ખોલીને ખાઈ જાય. બહુ જ સરસ સુગંધ આવે છે. તો પિઝા ઘરે આવી ગયા છે, બાએ દીવાબત્તી કરી લીધેલા છે. તો મિત્રો પિઝાનો જે ઓર્ડર કરેલો હતો તે 7:15નો હતો અને અત્યારે 7:45 જેવું થઈ રહ્યું છે. અને મેન તો એ હતું કે તે જલ્દી છેલ્લામાં છેલ્લો ટાઈમ હતો, તો પહેલાં ગરમા ગરમ ખાઈ લેશું અને પછી કેક બેક કટિંગ કરશું. કયો હો બાપા? અમેરિકાનો રોટલો ચાખીએ. હા એટલે જ કહું ને. હાલો તો ફ્રેન્ડ, સૌથી પહેલું બોક્સ ગાર્લિક બ્રેડનું, તો તેના સરસ પીસ કરીને બધાને પ્લેટમાં દઈ દેશું. બીજું બોક્સ ખોલીને પણ જેને બાકી છે તેને દઈ દેશું. સાથે આ મીડિયમ એવા ગરમ છે પિઝા અત્યારે, તો જેને ગરમ કરીને બહુ ખાવા હોય તો તે ઓવનમાં કરશું. હવે બીજું બોક્સ છે ચીઝી પિઝાનું નામ જ છે ચીઝી, તો તેને પણ સરસ કટ કરીને બધાને વેચી દેશું. રૂહીબેનને મોટો પીસ ચીઝી છે એટલે. પછી છે આ પેપી પનીર, તો જેમ જેમ ખાવું હોય તેમ તેમ ગરમ કરતા જશું અને જમતા જશું. આ છે હવે આ પિઝા છે વેજી પેરેડાઇઝ, તો તેને પણ કટ કરી લેશું અને પહેલાં કીધું તેમ જેમ જેમ ખવાતા જાય તેમ તેમ ગરમ કરતા જશું. અને આ છે છેલ્લા માર્ગેરિટા પિઝા. તો નિર્વાબેનના સેકન્ડ બર્થડેના ડિનર સ્પેશિયલ 4 જાતના પિઝા અને ગાર્લિક બ્રેડ મંગાવેલી. તો માર્ગેરિટા, ચીઝી, પેપી પનીર એન્ડ વેજ પેરેડાઇઝ. બાપા ભી એમ કહે છે કે અમેરિકાનો રોટલો ચાખવો છે, તો બાપા ભી ખાય છે. કેવું લાગ્યું બાપા? અમેરિકાનો રોટલો કેવો લાગ્યો? સારો લાગ્યો? સરસ લાગ્યો ને? શું બા? દાદા પિઝા કેવા છે? એ રૂહીબેન ને પિઝા કેવા લાગ્યા? બોલાવો હાલો. તો સૌપ્રથમ તો બધા તૈયાર થઈ ગયા છે અને નિર્વાબેનની ગિફ્ટ સરપ્રાઈઝ. મોટો તાર પગ આગળ. ઘડો ગઈ જા. ઉભી ગઈ જા. હજી પૂરી હવા નથી ભરવા દીધી. મજા આવી? હજી મેરા સરખી હવા ભર દો. હવે બાબુનો વારો છે દૂધ પીવડાવવાનો. પછી આ ઘોડાને દઈ દે થોડું. ઘોડાને થોડુંક પાઈ દે. ધરાઈ દે. તમે ફૂલ થઈ ગયું? એકવાર પાઈ થોડુંક. ખલાસ થઈ ગયું, બધું પી ગયો.
નિર્વા મિત્રો નિર્વા રમકડા જોઈને ફૂલ એક્સાઇટેડ થઈ ગઈ છે. એની બર્થડે ગિફ્ટ. નિર્વા બર્થડે ની તૈયારી થાય છે. બલૂન ફૂલ આવ્યા છે. હેપી બર્થડે ના લેટર્સ માં હવા પૂરીને પેલા ગોલ્ડન લેટર્સ અમે બનાવ્યા છે. એ કોનો હેપી બર્થડે છે નિર્વા? આહા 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 હેપી બર્થડે નિર્વાનો. મમ્મી કે જાય નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, અમે મીણબત્તી ઓલવીને બર્થડે ઉજવતા નથી. આવી રીતે દીવો કરીને ઉજવીશું અને માતાજીનું ને હનુમાન દાદાનું નામ લઈને. હા, વેરી ગુડ માતી કરી. યસ, કેક કટ કરીશું. ચલો નિર્વા, હાલ પકડી લે નિર્વા. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Nirva. Happy birthday to you. દીદીને ખવડાવ, દીદીને ખવડાવ નિર્વા. હાલ, આ ચોકલેટ લઈ લે, દીદીને ખવડાવ. દીદીને ખવડાવ, નિર્વાને ખવડાવ. નિર્વાણ ખવડાવ મારી દીકરી. સરસ હો, સરસ. મજા પડી ગઈ માં નીરવાને રાજી. બસ. અરે વાહ. મોટું મોટું. બહુ માં નીરવાને. આડોડીને મોટું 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 ક્રીમ ક્રીમ ક્રીમ. એનો દાદાને ખવડાવી દે, દાદાને ખવડાવી દે. દાદા. યે. હવે બાર નો વારો. હવે બાર નો વારો. હવે બાનો વારો. બાને ખવડાવ. એ મનીરવા ખવડાવશે. બાને આપો. બાને જાને આપો. બાને હપુક કરો. વેરી ગુડ. વેરી ગુડ માં. બા ખવડાવે છે. મારી નીર. દે દે ભાઈ. એ દાદા ખવડાવે. દાદા. ક્રીમ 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 ક્રીમ. ડાન્સ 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 ડાન્સ. એ આ જેવા લાગે ને ક્યાં નો જેવા લાગે. દીવો. નિર્વા ડાન્સ ડાન્સ. આ દે. હાલો મમ્માને. મમ્મા દે જા મમ્મા. હાલ જા મમ્મા ખવડાવ મારી દીકરી. મમ્માને ખવડાવે છે નિર્વા. યે આ બધું સો મિનિટ. ઓય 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 ઓય. ખાવ જા. એ આપો એટલે. એ ડાન્સ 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 ડાન્સ. હેપી બર્થડે નિર્વા. હબા કર દે મમ્મા, હબા કર દે. હબા. ખવડાવ જો માં નીર. હવે પપ્પાનો વારો. હવે પપ્પાનો વારો. જો હવે ચમચી બીજી લઈ લે. બીજી. એ ઉભી રહો ઉભી રહો. તૈયારી કરી લીધી છે પપ્પા માટે. ઓય ઓય મારી દીકરી. એ આ વેરી ગુડ. મીઠી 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 મીઠી. મૂકી દી કેવી ખબર પડે છે. હવે નિર્વાનો વારો. હવે નિર્વાનો. હવે પપ્પાનો. એ આ ફુગડી. ડાન્સ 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 ડાન્સ. બાપા માટે. હાલો હાલો હાલો. આવી હે નિર્વા. આવે છે નિર્વા. આવે છે આવે છે નિર્વા. આવે છે. વેરી ગુડ. ડાન્સ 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 ડાન્સ.
યે હવે દીદીને ખવડાવું છે ખવડાવો મારી દીકરીને. હા દીદીને ખવડાવ ખવડાવી દીધી. હા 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 વેરી ગુડ 1 મહિના પછી રૂહીનો વારો હા હા મમ્માને દેજે દાન, દાન. મમ્માને દે રૂહી દાન, દાન. મમ્માને ખવડાવ થોડું બસ મમ્માને ખવડાવી દે બસ આવજે આ બાજુ આવતી હાલ આપણે બધાને દઈ દે કેક દઈ દે હાલો જાજી જાજી કેક આપે મમ્મા ડીશમાં હાલો હાલો ઉપર નથી બેસું ઉપર નથી બેસું બેસું બેટા, ગંદુ હોય દીકા ગંદુ હા, હોય. વઈ જજે બહાર. ખુરશી આલ્યો બાપા ખાઈ લે બે માં નિર્વા કેવી રાજી થાય હાલ બસ હાલો નિર્વા જાજી જાજી કેક આપે મમ્મા તો ફ્રેન્ડ્સ બાપા કેક ખાઈ રહ્યા છે કેવી લાગી બાપા કેક હારી હે ને અને નિર્વાબેન ખાય છે આ બાજુ રાકેશ રૂહી બા ને દાદા તો બધાય કેક ખાય છે આ કેક મારી તો એન્જોય કરી લઈએ તો ફ્રેન્ડ્સ આશા રાખું છું કે નિર્વાબેનના બર્થડેમાં તમને પણ મજા પડી હશે તો આ વ્લોગમાં આટલું જ હવે નવા વ્લોગ સાથે મળીશું ત્યાં સુધી આવજો થેન્ક યુ જય શ્રી કૃષ્ણ